જન બસડા મેલા દે મારા બાપ જણે જણે દેવી હાથ જને જણ દેવી હાથ જણ જણ દેવી હાથોથી ભેખ લીધા એના ભેખ દેવીએ ઉતાર્યા છે એ મારા બાપ કાનવાના ભગવા ભેખની દેવી મળી મારી માં મીણા મનોહરીના પોકારની દેવી મારા બાપ ગોવિંદની દેવી મળી મિત્રો જેની માથે કસોટી પડી હોય જેની માથે દુઃખ પડ્યું હોય તો દુઃખ પાટાનો બાંધનાર મામા મારી સુખી વાણી વાળી દુખી અસર પણ જે મારા બાપ ગોવિંદે આહુડા પાડ્યા છે ને એવી હારી આપ માયની દર્દમાં કોઈ દલી બની પાવાય મારા બાપ કાલવાના ભગવા ભેખજી મળી જોજે ભાઈઓમાં ભાવ ફૂટી જાય હગામાં હગટું ફૂટી જાય મારા બાપ કાનવાની દેવી મારી માં મીણા મનોહરીની દેવી મળી પણ મધરી રાઈ મારા બાપ ગોવિંદ પણ આવી ઉઠી ગઈ છે શું મારા ગોવિંદા હોશિયાર આહુડા પાડ્યા અરે મારી વટમાં એકલ મારું કોઈ નહીં મારું ગોવિંદાનું કોઈ નહીં ભાઈઓ રૂઠા હગા રૂઠા પણ એ મારી પાવાની દેવી જા મારો ગોવિંદા એટલી તારા આહુડાનો હિસાબ જવા દઉં અને ખારીની જગ્યામાં જો વીણો હું વસ્તુનું મેવાડું નો રસાવી દઉં ને દીદી મને પાવાની દેવીને મને કાનવાની દેવીને મને ખોટ લાગે બાપ એ દેવીને મને ખોટ લાગે બાપ મારી ગોવિંદાની મોસી મૂડી મળે જોજે દેખતો રાજા બની અને ધાપો લેતી ની મારા બાપ કાનવાની પણ મિત્રો જેની માથે દુઃખ હોય એની માથે દુઃખ જ હોય સત્યને કસોટી પડે બાપ અને કસોટીમાંથી પાર ઉતરીને પછી દેવી મળે મારો બાપ કાનવો વસ્તી હાટો થઈ ભગવો ભેગ લઈને હાલી નીકળો તો અને આપણી માવું મારી માં મીણા હાથમાં મનોહર આયા દેવીને ટપોરા મારવા મળી મારી મનમાં એકલ છોડવો હતો કાનવો એ બધેથી બની ગયો
પણ તેથી પાવાની દેવી ખોડિયાર આવીને ઊભી રહી ગઈ. લાય લાય મારી વીણા મનોહરી મારે ખાવું છે. મન ખાવા દે મન પાવાની દેવીને મન ખાવા દે મનોહરી. અરે મળી તારો કાનવો વદેહી બની ગયો અને તે ખાવા બાઈ. અમે તો સ્ત્રી છે મળે. કોણ તારો પૂજાબો કરે, કોણ તારા તાવા સેડવે, કોણ તારા સલાના પ્યાલા પીવે મળે. પણ તેથી મારી પાવાની દેવી ભૂલી મારી વીણા મનોહરી મને ખાવા દે, મારી નાઈટને નોકરું દે અને હવારે સમકીવા દી સનંજો આપે મારા કાનવાનો નો લઈ આવું ને તો મને પાવાની દેવીને મને રાજા સુરસદના હલિયા હોગની દેવીને મને કોઈ લાગી દે, કોઈ લાગી દે. માથે કોઈ લાગ્યો લાગ મને અને જો લાગ્યા ના હકર સામે તો લેતી પાછી પડી જાવ. તેથી મને કાનવાની દેવીને મને ગોવિંદની દેવીને મને ખોટ લાગી દે, કોઈ દેવીને મને ખોટ લાગી દે. ખોડિયારને કોઈ વાંજ્યા બતાવો અને બાપ મને ખોડિયારને હોશિયારો ટકોરો મારે અને જો હોના રૂપાના પારણા નો બંધાવી દઉં ને તેથી મને નવઘણના નિર્જાની દેવીને મને ગોવિંદની દેવીને મને ખોડિયારને ખોટ લાગે.
બાપ એ મારી ભગતોના મારની દેવી મળી મારી કામરૂ દેશની વિદાની હેરનારી બાપ મારી એકલિયા મલકની દેવી મારી એકલ પાંદડિયા મારા બાપ કાનવાના ભગવા દેખી દેવી કે જેમ મારા કાનવાના હવા હો ભૂતલે ઘેરો તો ને એમ કોઈ મારી ગોવિંદની વસ્તીને હવા હો ભૂતલે ઘેરાઈ જાય અને મને એકલ પાંદડિયા ટપોરો મારે અને જો હવા હો ભૂતલા જો ગુના ન કરી દઉં ને તો મને કાનવાની દેવી મને એકલાડી મને ખોટ થાય કાનવાની દેવી મને એકલ પાંદડિયાને ટપોરો મારે અને જો કામણને પાણી ઘોડે નો પી જાવ ને દીદી મને ગોવિંદની દેવીને મને એકલ પાંદડિયાને મને ખોટ લાગી જાય બાપ મને ખોટ લાગી જાય બાપ જેનું નામ લેતા સપન કરોડ વાળા ઉભા થઈ જાય બાપ એવો સુરવીર અમારા ગોરાહવા ગુણનો જે અમારા રાજભાઈ દ્રોહ આ રોતાના સાના રાખ્યા છે જ્યારે ખનખનની વેળા પડે ને તે વસ્તીના તો દુઃખ ભાંગ્યા પણ મારી નાયતના હોત દુઃખ ભાંગ્યા છે મારી નાયતના રોતાના સાના રાખ્યા છે મારા ગણના
પૈસાનો વકીલ બની જાય, દુનિયા માણાનું નાણું બની જાય, પણ મિત્રો જેને દુઃખ જોયું હોય ને દુઃખની ખબર હોય મિત્રો, જેથી જુનાગઢના દવાખાનાની મલપા મારી નાયત હોશિયાર આહુડા પાડતી હતી. એ મારા ભાઈ રાજભાઈ, દુઃખમાં કોણ ભાગ લે? જો આપે જો તું પૂજાણો હોય અને આપે વસ્તી પાસે તું આવ્યો હોય તો તારો ડોક્ટર ના પાડી દીધી, પણ તેથી મારા રાજભાઈ આપે એ દવાખાનાના ખાટને જઈને ઉભા થઈ જતા હોય કે જો આપે ડોક્ટર સર્જન નો બની જાવ ને તો મને ગોરા હવા કુંડા સુરી મને ભાઈ રાજભાઈ મને ખોટ લાગે. પોકાર કર્યો તો દવાખાનામાં, તેથી આપે ધોરા ઘોડામાંથી અસવાર બની, હાથમાં ભમરીઓ, પાલો માથે આડિયારી પાઘડી, પગમાં રાઠોડી મોજડી અને આપે આજે ઉભો રહ્યો તો ભાઈ. હે મારો ધોરા ઘોડાનો અસવાર સુરજ આવો મારા ધોરા ઘોડાના સુરજી આવો આવો. હે તારા હાથમાં છે ભાર તીર સુરવીર આવો આવો. સંતનો કોગ માલમી મળે તો એના મોગા બોલ
પણ દુઃખ વેળા દુઃખ વેળા સિવાય દેવી નથી સાંભળતી ભાઈ. મિત્રો જ્યાં જ્યાં દેવીની કીધી કરી છે, જણ જણ દેવીની કીધી કરી છે ને, વર્ષો પછી મારી નાય ત્યાં દેવીએ અસલનો સુખ રસાવી દીધો છે. પણ મિત્રો ક્યાંય જગતમાં શોખ ધૂણાય નહીં, શોખના પૂજા પામરાય નહીં. કોઈ મનખાની કીધી કરીને શોખના પૂજા પા નો કરાય. અને દેવીની વેટ છે ને, વેટ તો જરૂરા રાજા માથે પડી હતી ભાઈ. હવે આપણે વેઠી સફળ ન કરીએ. દેવીની એક વેઠ નો કમાય. જુગો જુગ પડ્યું રેવાય. પણ ગતિ સિવાય દેવી પૂજાય નહીં, ગતિ સિવાય દેવી પૂજાય. જો ગતિનું તમે નારિયેળ ચડાવો ને, દેવી જુગના કહળ કાઢી દે. અને માયાના બળથી કોઈ મનખાના કહેવાથી તમે દેવી પૂજો શોખના ભૂવા થઈ જાવ ને, 52 જાતરું ખાઈ ગયું તો દેવી ભીતરા નામા કરતી દેવાય જાય. હજી જાજો સમય નથી થયો કમીગઢની જીગામાં મારી નાય વર્ષોથી દેવી રોતી હતી ભાઈ. માળાનું દુઃખ હોય ને તો ક્યાંક દેવીઓ પાસે આહુડા બાળક મળી અમને આ દુઃખ છે, અમને આ દુઃખ છે. પણ દેવી કોને કેવા જાય, દેવી કોને કેવા જાય, દેવી કોને કેવા જાય. પણ મિત્રો કોઈ એવા સતી મળે ને તો દેવીને ગતિ મેળવે ભાઈ. અટાણમાં મારા બાપ ગાંગા ગ્રથવાસની દેવીની કલા છે. દાદા દહના તો એને દેવાય મારા બાપ. વર્ષોના વાળા વીતી ગયા હતા, પણ જેદી જીગામાં જઈને ઉભા રહ્યા ને તે દેવીને એમ કીધું, મારા બાપ ગંગાની દેવીને એમ કે મારી વસ્તીએ તમારી કીધી ન કરી, પણ મારી નાચ છે ને મારો ગંગાનો કાઢ છે. 12 દેવી ક્ષેત્રમાંથી મારી નાચ એ મારી નાચ પાસે જઈને ઊભી રહી. મારી વસ્તીને કયો ને, મન લુણગાજી દેવીને મને હલો વરદા, મન લુણગાજી દેવી. અરે મારી તને શું હલો વળતા છે? તારી વાર્તા તો માંડ કે મારી નાચ હું વાર્તા માંડવી. લુણગાની દેવી અધોપરીમાં પડી છે. અડધી દેવીના પૂજા પાઠ થાય ને અડધી દેવીના નો થાય. દેવીને કેમ ગતિ થાય? પણ આ જીગામાં કવિગઢની જીગામાં મને હોબલાની દેવીને પૂરી કરે અને એક બીજો આપે ગુડામાં હાફથી બની અને 100 મહિનાના પહુડાના ભૂવા પડિયાર કરીને એના મખર જો ઘાટા રેડ નો પીવા ઉતરું તો મને લુણગાની દેવી મને હકત બેસે, મને ખોટ લાગે, મને ખોટ લાગે.
નાય એક આયથે રોટલો કર્યો હોય છે પોતાના વાળથી વાસીનું કર્યું હોય છે દેવીની ભક્તિ કરી મારા બાપ મુર્ગાએ જેથી સંબંધ બાંધ્યો ને તેથી મારા બાપ મુર્ગાએ કીધું હતું કે મારી દેવીનું ફૂલ પાડવું જો એક આયથે રોટલો ખડવો જો હે પણ તેથી મારી માં લુણગીએ કીધું લુણગા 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 એ આખી જિંદગી તારી દેવી એની સેવા કરીશ આવી માવું હવે જગતમાં ન થાય ભાઈ જેથી મારો બાપ લુણગો ખાલી ઘેરના લાકડા જગાવી ધૂપનો ધુવાડો કરતો ને તેથી મારો બાપ લુણગો ખાલી ઘેરના લાકડા જગાવી ધૂપનો ધુવાડો કરે તેથી મારી માં લુણગી મારી નાય ખોખો ભરી દેતી એલા કોણ કે છે આપણી સમાજની માવું પૂજાય નહીં ભાઈ પણ જે મારા બાપ મુર્ગાએ મારી માં લુણગીએ ભક્તિ કરી છે પણ છેલ્લી વેળાએ જેથી ગોપી મંડળનો દીકરો જેથી રામ શરણ પામી ગયો ને જેથી મારી માં લુણગીએ ટકોરો માર્યો કે લુણગા આખી જિંદગી જે કીધું એમ તારી દેવીની સેવા કરી હવે તારી દેવીને ટકોરો માર કે આગે હકત પેસરી અટણ મારા પ્રતિપના માનેલ ભાઈ ગોપી મંડળનો દીકરો અટણ શોકમાં પડ્યો અને તારી દેવીનો દીધેલો પણ તા તો મારા બાપ લુણગા પાસે ઊંઘી હો આવી ઊભી થઈ ખબર લુણગી આલ તો અટાણો સાલાહના શોકમાં જો મળતું બેઠું ન કરી દઉં ને તેથી મને લુણગાની દેવીને મને હકત પેસરી મને ખોટા બોલી માનશે ખોટા બોલી મારી નાયક દેવીની ગતિ તો મેળવી પણ કોઈ રતિની એને ખબર નથી પડતી કે કેમ દેવીની જાતર કરવી ની એને ખબર નથી પડતી ભાઈ જ્યાં જ્યાં બાપના દીકરા રહેતા હતા ને ત્યાં વાયક લેવા મળ્યા ભાઈ દેવીનો પૂજાપો કેમ થાય છે પણ આ તો મારી નાયક પાસે ઊભી હતી ભાઈ મારી નાયક પાસે આવીને ઊભી રહી હતી જો મારી નાચ માં બોલી બીજી બોલી માડું ને લુણગાની દેવી હોવાની દીધી તો મારી નાચની દેવીનો સકમ સોર બની જાવ દેવીનો સકમ સોર બની જાવ દેવીનો સકમ સોર બની જાવ આ 100 મહિનાના પહોળાના કાંટા રેડ પાઈ ગયો અને જો અમીનો ઓડકાર નો લેવારું ને અને કળહોનો પાણી કાલ વ્યા જાય પણ જુગના કહળ નો બાંધી દઉં ને તેથી મને લુણગાની દેવીને મને હકત પેસરી મને કોઈ નાખી હકત પેસરી મને કોઈ નાખી મારી પાલો મળસાને એ પગડિયો કૂદો જેથી કવિગઢની સિગામાં લાવ્યો ને તેથી વસ્તીના કાળજા તો ફફડતા હતા પણ મારી નાયકના કાળજા ફફડતા હતા હો કે જોજો હો મારા બાપ લુણગાની દેવી તારી લાજુ નો લૂંટાય મારી
પણ તેની આવી ઊભી રહી કે 100 મહિનાના પહોળા પાસે આવી સૌને પણ જો આ જીગામાં કુડો ખાય અને જો મારી નાઈટ ને કંકુનો નો દઉં ને તો મને લુણકાની દેવી મને હોવાની દેવી મને ખોલ મને હોવાની દેવી મને ખોલ મારી સંકલ્પના શોખ મારી બારિયા કુકડાના બાગની દેવી મારી મુગલી પાવેના ભેખની દેવી કે જેમ સંકલ્પમાં મારા કુકડા ખાધા હતા પેટમાં બોલાવ્યા હતા એમ કુમેગડની જગ્યામાં કોઈ લાગ્યો લાગ માટે અને બાપ જો હવારે સંકીવા દી સુનંદોના પેટમાં જો પાંગ નો નખવું ને તો મને મુગલી પાવીના ભેખની દેવી મને સુવાના શોખની વડી બેસરી મને ખોટ લાગી જાય જમકુ કડિયા તારા ભોજન કેલા એક શબ્દના મરમ જોજો આ રાગ માર બિરડીની જગ્યામાં અમાર ગુદા બાપા પથુ બાપા દરુ બાપા ઈ કરતા ભાઈ જમનો બેરા તો નમન કે એ મારી બેરી મુગલી ભરૂસીને ટપોરો મારે અને તો લાગ્યા ને લાગ લેતી પાછી પડું ને તેથી મને લુણગાની દેવી મને મુગલી ભરૂસીને મને ખોટ લાગી જાય ભરૂસીને મને ખોટ લાગી જાય मरी उगता ना तलाई देवी मरी मेलडी હોય